Good noon, everyone. Today discuss about in energy technology BE 5th and BE 7th semester subject chapter chapnu apne energy from biomass. In a previous lecture ma apne discuss kari gaya tha. Okay, energy from biomass for introductions part. Okay, to aaj jo apne biomass source. Okay, first important part in a previous lecture which we discuss pan discussion part. First of all, the importance of a non-conventional source of energy. ओके फॉर अ सीम्पल डिस्कशन पार्ट आप रिविजन भी करूँ आ वस्तु एनर्जी भी जी गया था विच वन पार्ट फर्स्ट ऑफ ऑल दी जनरेशन एंड यूटिलाइजेशन ऑफ बायोमास दिस वन सीम्पली सोलर एनर्जी आ रीते चेन में आवशे सोलर एनर्जी टू फोटोसिंथेसिस फोटोसिंथेसिस टू बायोमास बायोमास टू एनर्जी कन्वर्जन बराबर एट्ले आ वस्तु है डिफरन्स जी गया था कि वॉट इज इट बायोमास शू है बायोमास में आप शू कर वस्तु डिस्कशन कर ओके हम जो आप बायोमास सोर्सिस देन आफ्टर फील्ड एंड प्लांटेशन बायोमास कई क्या पॉइंट्स आ नंबर ऑफ फाइव पॉइंट्स देन आफ्टर यूटिलाइजेशन ऑफ बायोमास डिटेल में जुशु आप ओके तो स्टार्ट करिए आप बायोमास सोर्सिस ओके सीम्पली द बायोमास सोर्स एना नंबर ऑफ 1, 2, 3, 4, 5, 6 पॉइंट्स टोटली तो फर्स्ट ऊपर आप डिस्कस करिए बायोमास में कि फॉरेस्टी क्रॉप्स एंड रिसोर्सिस रिड्यूसिस रेसिड्यूज ओके जंगलों में जो वस्तु थत होने आप रेसिड्यूज कर सकता होके अपने बायोमास ऑपरेशन थी बायोमास सोर्स अपने डेवलप कर बनाई सकी बराबर दिस इज द सीम्पली फर्स्ट पॉइंट इज द विच वन दिस इज द फर्स्ट ओके सेकंड वन इज देयर एग्रीकल्चर क्रॉप्स एंड रेसिड्यूज जे बधा पॉइंट्स बायोमास में आवशे एग्रीकल्चर ना बेसिस पर केवो छे के आपणे अमुक वेजिटेबल्स छे वेजिटेबल सीड्स छे हवे एना बेसिस पर थी आपणे बायोमास सोर्स उत्पन्न करी शकीए देन स्वेज इज आना वस्तु भी आपणे बायोमास सोर्स में यूज करी शकीए तेना फॉर म्युनिसिपल सॉलिड वेस्ट અને જે આપણે કચરો છે સોલિડ વેસ્ટનો જે કચરો છે એમાં આપણે એનો યુઝ કરી શકીએ નંબર ફાઇવ દેન આફ્ટર એનિમલ રેસિડ્યુઝ એનિમલ કાવડંકીને આપણે કાવડંકનો યુઝ કરી શકીએ એન્ડ નંબર ફાઇવ ઇન્ડસ્ટ્રીયલ રેસિડ્યુઝ નંબર ફાઇવ નંબર સિક્સ ઓકે આ જે છ વસ્તુ છે એને આપણે બાયોમાસ સોર્સિસમાં ઉત્પન્ન કરી શકીએ છીએ ઓકે સિમ્પલી ધ ફર્સ્ટ વન ઇઝ અ ફોરેસ્ટી ક્રોપ્સ એન્ડ ધ રેસિડ્યુઝ सेकंड वन एग्रीकल्चर क्रॉप्स एंड रेसिड्यूज थर्ड वन इज सीवेज एंड रेसिड्यूज फोर्थ वन इज म्युनिसिपल सॉलिड एंड वेस्ट नंबर फाइव एनिमल रेसिड्यूज एंड नंबर सिक्स इज द इंडस्ट्रियल रेसिड्यूज आ पार्ट्स ने तुम डिटेल्स में थोड़ा थोड़ा सम पॉइंट डिस्कशन तुम जाते कर सको इन थिंक इन योर माइंड एंड राइट योर एंड योर जीटीयू एग्जाम ओके देन आफ्टर जो आप नेक्स्ट वन पॉइंट फील्ड एंड प्लांटेशन बायोमास फील्ड एंड एनर्जी प्लांटेशन ओके सीम्पली हमें फर्स्ट ऑफ ऑल पॉइंट डिस्कस कर लिए कि फील्ड और प्लांटेशन बायोमास में शू करना है हमें सीम्पली एनर्जी लैने एक आप प्लांट लीधो है यहाँ बेसिस पर आप कामकाज कर सकी हमें सीम्पली कोई अपने बायोगेस प्लांट है ओके बायोगेस प्लांट में अपन बधु चीमनी मैंने टैंक है घनी बड़ी इंस्ट्रूमेंट है रॉ मटीरियल्स की जरूर पड़े इन्हें अपने एनर्जी की रिक्वायरमेंट हो रीते अपने डेवलप कर सकी बराबर सेकंड वन उर्बन वेस्ट बायोमास ओके आ एक वस्तु है सीम्पली में कई कई वस्तु आप डिस्कस करवानी छे देन थर्ड वन इंडस्ट्रियल बायोमास जे आपणे जे फ्लो डायग्राम होय छे एज वस्तु छे आपणे इंडस्ट्रियल बायोमास में कई कई वस्तु आवी सके एना बेसिस पर आपणे डिस्कशन करीशुं देन थर्ड वन फोर्थ वन इज अ फॉरेस्ट बायोमास जे जंगलों में जे वस्तु आपी छे एना बाबत आपणे डिस्कस करीशुं देन एक्वाटिक बायोमास ओके एक्वाटिक बायोमास में आपने एक्जाम्पल आप कैल्प तरीके से वॉटर हाइड्रेट तरीके से आ घना बदा पॉइंट्स आप डिस्कस करवाना है ओके देन आफ्टर जोईशू आप यूटिलाइजेशन ऑफ बायोमास ओके यूटिलाइजेशन ऑफ बायोमास में आप जोईशू के दीज वन ओके आमनी टेक्नोलॉजीस केवी है एना बेसिस पर आप घनी बड़ी वस्तु जुवानी है एनर्जी सर्विस प्रोवाइड कई रीते कर सकी है એમાં બાયોમાસ કયું છે પ્રોડ્યુસર ગેસ કયા છે ઇથેનોલ બાયોગેસ ડીઝલ છે
બોઇલર પ્લસ સ્ટીમ ટર્બાઈન છે, બાયોગેસ ફ્યુલ છે, ગેસ ટર્બાઈન છે, તો આ બધી વસ્તુ આપણે ડિસ્કસ કરવાની છે. ઓકે, અગેન ડિસ્કશન પાર્ટ ફોર ધીઝ વન નંબર ઓફ સિક્સ પોઈન્ટ. ફર્સ્ટ ઓફ ઓલ ધી ફોરેસ્ટી ક્રોપ્સ એન્ડ રેસિડ્યુઝ ઓલ્સો, એગ્રીકલ્ચરલ ક્રોપ્સ રેસિડ્યુઝ. થર્ડ વન ઇઝ સીવેજ. ફોર્થ વન ઇઝ ધ મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ. ફોર્થ ફિફ્થ વન ઇઝ ધ એનિમલ રેસિડ્યુ. એન્ડ નંબર સિક્સ ઇન્ડસ્ટ્રીયલ રેસિડ્યુઝ પાર્ટ. ઓકે, દિસ ઇઝ સિમ્પલી ફોર અ બાયોમાસ સોર્સિસ એન્ડ ડિટેલ ડિસ્કશન પાર્ટ ઇઝ બિલો. ઓકે, હવે આપણે આ ચેપ્ટર્સમાં કે એનર્જી ફ્રોમ બાયોમાસ સિમ્પલી ધ ફર્સ્ટ ઓફ ઓલ તો ઇન્ટ્રોડક્શન જોઈશું. એ આપણે પ્રિવિયસ લેક્ચરમાં ઓલરેડી જોઈ ગયા છે કે બાયોમાસનું બેઝિક શું છે, બાયોમાસ કોને કહેવાય, કન્વેન્શનલ સોર્સિસમાં બાયોમાસનો કઈ રીતે એનો યુઝ થાય છે. તેના પછી અત્યારે નાવ ડિસ્કસ કરીએ છીએ આપણે એનર્જી પ્લાન્ટેશન્સ. ઓકે, પછી જોઈશું આપણે બાયોમાસ કન્વર્ઝન, બાયોમાસ કન્વર્ઝન કઈ રીતે થશે, એના સમ પોઈન્ટ જે ટેકનોલોજીસ કઈ કઈ આપણે યુઝ કરી શકીએ. બાયોગેસ પ્લાન્ટ છે એનો ડિસ્કસ કરીશું. દેન ઓલ્સો ફોટોસિન્થેસિસ. ઓકે, બાયોમાસ જનરેશન ઓલ્સો એન્ડ આફ્ટર ફેક્ટર અફેક્ટિંગ ફોર અ બાયોગેસ જનરેશન ઇન અ ડિટેલ ક્લાસિફિકેશન ઓફ બાયોગેસ પ્લાન્ટ ઓલ્સો ધેર કમ્પેરિઝન્સ ટાઈપ્સ ઓફ બાયોગેસ પ્લાન્ટ, બાયોગેસ ફ્રોમ અ પ્લાન્ટ વેસ્ટેજ, કોમ્યુનિટી પ્લાન્ટ સાઇટ સિલેક્શન્સ છે એના. દેન આફ્ટર ડાયએસ્ટર ડીઝલ કન્સિડરેબલ ફોર અ એન્ડ ડીઝલ કેલ્ક્યુલેશન ફોર અ બાયોગેસ જનરેશન. ઓકે, એનર્જી ફ્રોમ બાયોમાસ. દેન ઓલ્સો મેથડ એન્ડ મેન્ટેનિંગ, અને મેથડ આપણે કઈ કઈ યુઝ કરી શકીએ. સ્ટાર્ટિંગ બાયોગેસ પ્લાન્ટ ધ પ્રોપર્ટીઝ ફોર યુટિલાઇઝેશન ઓફ બાયોગેસ, થર્મલ ગેસિફિકેશન ઓફ બાયોમાસ, પાયરોલિસિસ, અલ્ટરનેટેડ લિક્વિડ ફ્યુઅલ્સ, ઇન ધ ઓલ ટોપિક્સ આર ઇન્ક્લુડેડ ફોર એનર્જી ફ્રોમ બાયોમાસ. ઓકે, અને સિમ્પલી અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રોડ્યુસ્ડ ટુ બાયોમાસ સોર્સ. ઓકે, ઇઝ અ બાયોમાસ સોર્સ ઇઝમાં એનો ઉપયોગ છે. ખ્યાલ આવે છે? સિમ્પલી હવે આમાં તમે ઘણી બધી વસ્તુ જાતે બી લખી શકો છો કે ફોરેસ્ટ એનર્જી છે એમાં, પછી એગ્રીકલ્ચર ક્રોપ્સ છે એમાં પણ, સીવેજ છે એમાં પણ, મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ છે. હવે સોલિડ વેસ્ટ કહું છું અને જે લિક્વિડ વેસ્ટ છે પણ આપણે સોલિડ વસ્તુને જ મોસ્ટ ઓફ આપણે એમાં યુઝ કરીશું બાયોમાસ સોર્સમાં. ઓકે, સિમ્પલી જે રીતે આપણે બાયોડીઝલ અત્યારે માર્કેટમાં આવ્યું છે એ રીતે આપણે બાયોમાસ સોર્સ બી ઘણી રીતે બનાવી શકીએ છીએ. ઓકે, તો ફર્સ્ટ વન આપણે ડિસ્કસ કરીએ ધીઝ વન. ઓકે, ધ ફર્સ્ટ વન ઇઝ ફિલ્ડ એન્ડ પ્લાન્ટેશન ફ્રોમ બાયોમાસ. તો ફિલ્ડમાં આપણે કઈ કઈ વસ્તુઓ યુઝ કરી શકીએ? તો ફર્સ્ટ છે એગ્રીકલ્ચર. હવે એગ્રીકલ્ચરમાં તમે લેબોરેટરી વર્ક્સ આવે મોસ્ટ ઓફલી, જે ઓર્ગેનિક રિએક્શન્સ છે. હવે એગ્રીકલ્ચર ક્રોપ રેસિડ્યુઝ છે એમાં જોઈશું તો આપણે ક્રોપ્સ એનો યુઝ કરવામાં આવે. તેના આફ્ટર સ્ટોક્સ, સ્ટ્રો, કેન, થ્રેસિસ એન્ડ એક્સેટ્રા. આ બધા પોઈન્ટ્સ છે શામાં આવશે? ફિલ્ડ એન્ડ પ્લાન્ટેશન ફ્રોમ બાયોમાસ, જે આપણે ફર્સ્ટ જોઈ ગયા હતા. ઓકે, ફિલ્ડ એના લઈને. ઓકે, વિચ વન એગ્રીકલ્ચર ક્રોપ એન્ડ રેસિડ્યુઝ પાર્ટ? તો ક્રોપ્સ, સ્ટોક્સ, સ્ટ્રો, કેન્થિસ અને એક્સેટ્રા પાર્ટ્સને આપણે યુઝ કરીશું. ઓકે, સોરી. ધેન એબલ મીટર્સ ફ્રોમ અ ક્રોપ્સ ફોર એન્વાયરમેન્ટલી સ્પોઇલ્ડ એન ગ્રેઇન્સ, પલ્સ, ફ્રૂટ્સ, નટ્સ એક્સેટ્રા. નટ્સ, સ્પાઇસીસ છે, સીડ્સ છે એન્ડ ઓલ્સો લિન્ટ. આ બધા પાર્ટ પોઈન્ટ્સને છે આપણે શામાં યુઝ કરીશું આપણે એને? ફિલ્ડ એન્ડ પ્લાન્ટેશન બાયોમાસ. ઓકે, દેન થર્ડ વન ડેડિકેટેડ એનર્જી ક્રોપ્સ ફોર બંબુ, બંબુ સ્ટિક્સ છે એને આપણે શામાં યુઝ કરી શકીએ કે ફિલ્ડ એન્ડ પ્લાન્ટેશન બાયોમાસમાં યુઝ કરી શકીએ. મોસ્ટ ઓફલી બંબુનો ઘણી બધી જગ્યાએ એનો યુઝ થાય છે. તમે એનો વેસ્ટમાંથી તમે બેસ્ટ બી બનાવી શકો છો. ઓકે, સિમ્પલી ધીઝ એનર્જી સોર્સ માટે ડેડિકેટેડ એનર્જી ક્રોપ્સ માટે કીધું છે ફોર બંબુ, બંબુનો યુઝ કીધો છે તમને. ઓકે, સિમ્પલી ધ પ્લાન્ટેશન ડેબ્રીઝ, લીવ્સ, બ્રાન્ચસ અને ટ્રંક્સ પ્લાન્ટેશન માટે. ઓકે, બાયોગેસ પ્લાન્ટેશન માટે તમે એને યુઝ કરી શકો. ધેન લાઈવ લીવ સ્ટોક્સ, લીવ સ્ટોક વેસ્ટ ફ્રોમ ફોર ફિલ્ડ. ઓકે, ફિલ્ડમાં તમે કઈ રીતે વેસ્ટને યુઝ કરી શકો એ માટે એનું આપ્યું છે ફોર અ ફિલ્ડ એન્ડ પ્લાન્ટેશન બાયોમાસ. ધેન નેક્સ્ટ વન ઇઝ ઉર્બન વેસ્ટ બાયોમાસ.
उर्बन वेस्ट बायोमास में शू है किचन एंड कैंटीन वेस्टेज। हमें सीम्पली तमे कोई भी जगह छो लॉट्स ऑफ रेस्टोरेंट्स छे आपणे वेस्ट ऑफ फूड छे वेस्ट ऑफ वेजिटेबल्स छे ओके आ बधी वस्तुने भेगी करवामां आवे पछी ने आपणे बायोमास सोर्समां एनो यू कन्वर्ट करीए छीए बराबर। लॉट्स ऑफ म्युनिसिपल सॉलिड वेस्ट छे હવે કચરો છે મ્યુનિસિપલ જે આખા તમારા શહેરમાં જે કચરો જગ્યા જમા થતા હોય એને એક જગ્યા પર કઠ્ઠો કરીને તેમાંથી આપણે બાયોમાસ સોર્સને આપણે યુઝ કરી શકીએ કન્વર્ટ કરીને એની ફેક્ટરીઝને આપણે યુઝ કરી શકીએ ઓકે દેન આર સિમ્પલી ધ યુઝિંગ ફોર અ ઉર્બન વેસ્ટ બાયોમાસ ફર્સ્ટ વન ઇઝ અ મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ સેકન્ડ વન ઇઝ અ સ્વેજ સ્લજીસ ઓકે થર્ડ વન ઇઝ અ કિચન એન્ડ કેન્ટીન વેસ્ટ કિચન અને કેન્ટીન વેસ્ટમાં લોટ્સ ઓફ જોવા જઈએ તો વેસ્ટ ફૂડ છે બરાબર વેસ્ટ ઓફ વેજીટેબલ્સ છે એને આપણે યુઝ કરી શકીએ બરાબર ધીઝ અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઉર્બન વેસ્ટ બાયોમાસ ઓકે થર્ડ વન છે ઇન્ડસ્ટ્રીયલ બાયોમાસ ઓકે કમે લોટ્સ ઓફ ઇન્ડસ્ટ્રીઝ છે આપણે વાપી દહેજ અંકલેશ્વર છે ઓકે જામનગર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝમાંથી જોવા જઈએ તો એગ્રો ઇન્ડસ્ટ્રીમાં જે મોસ્ટલી પાર્ટ્સ છે એનો પ્રોસેસ છે બાયોમાસ એન્ડ ધેર વોટર વેસ્ટ હસ્ક એનો આપણે યુઝ કરવાનો છે એગ્રો ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસમાં બરાબર બાયોમાસ એન્ડ ધેર વેસ્ટ ઓફ હસ્ક એન્ડ ઓઇલ કેક ઓકે ઓઇલ કેકનો બી આપણે યુઝ કરી શકીએ દેન સુગર મોલાસીસ ઓલ્સો હાઈડ એન્ડ સ્કિન વેસ્ટેજ ફ્રૂટ એન્ડ પલ્પ ડેબ્રીઝ સ્કો ડસ્ટ એન્ડ ધેન વુડ પલ્પ એન્ડ પેપર સેવિંગ્સ માટે એનો યુઝ કરી શકીએ આપણે ફર્મેન્ટેડ માઇક્રોબાયોમાસીસ ઓકે આ નંબર ઓફ થ્રી એનો ઇમ્પોર્ટન્સ પોઈન્ટ છે એમાં ઇન્ડસ્ટ્રીયલ બાયોમાસનો ઇઝ અ એગ્રો ઇન્ડસ્ટ્રીયલ પ્રોસીજર ફોર બાયોમાસ એન્ડ ધેર વેસ્ટ હસ્ક ઓઇલ કેક છે સુગર મોલાસીસ છે હાઈડ એન્ડ સ્કિન વેસ્ટેજ છે ફ્રૂટ એન્ડ પલ્પ ઓકે પલ્પ એન્ડ પેપર છે ફ્રૂટ એન્ડ પલ્પ ડેબ્રીસ એન્ડ સો ડસ્ટમાં આપણે એનો યુઝ રાખીએ તેમાં આપણે એનો લોટ્સ ઓફ યુઝ કરી શકીએ છીએ બરાબર દેન વુડ એન્ડ પલ્પ પેપર સેવિંગ્સ અને ફર્મેન્ટેડ માઇક્રોબાયલ ઓકે નેક્સ્ટ ટોપિક પહેલાં આપણે થોડુંક જો રિવિઝન કરી લઈએ આનો મેઇન પોઈન્ટ હતા ફોર બાયોમાસ માટે બાયોમાસ સોર્સીસના જેમાં ફોરેસ્ટી ક્રોપ્સ રેસિડ્યુઝ દેન આફ્ટર એગ્રીકલ્ચરલ ક્રોપ્સ એન્ડ રેસિડ્યુઝ સ્વેગ છે ઓકે દેન આફ્ટર મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ જે આપણે ઓલમોસ્ટ 3 પોઈન્ટ જોઈએ મ્યુનિસિપલ વેસ્ટમાં ઓકે આમાં ઉર્બન વેસ્ટ બાયોમાસમાં આપણે મ્યુનિસિપલ સોલિડ વેસ્ટ દેન સ્વેજ સ્લજ કિચન એન્ડ કેન્ટીન વેસ્ટ માટે જોયું એનિમલ રેસિડ્યુઝ ઇન્ડસ્ટ્રીયલ રેસિડ્યુઝ ઓલ્સો ઓકે નંબર ઓફ 6 પોઈન્ટ ફોર બાયોમાસ સોર્સિસ ધ ફર્સ્ટ વન ઇઝ ફિલ્ડ એન્ડ પ્લાન્ટેશન બાયોમાસ એમાં એગ્રીકલ્ચરલ ક્રોપ રેસિડ્યુઝ ક્રોપ્સ સ્ટોક્સ કેન એનએસ એન્ડ એક્સેટ્રા એલિજિબલ મેટર્સ ફ્રોમ ધ ક્રોપ્સ ડેડિકેટેડ એનર્જી ક્રોપ્સ બંબુનો યુઝ થાય છે પ્લાન્ટેશન માટે એનો જોયું લીવ્સ ફ્રોમ બ્રેન્ક બાર્ક્સ એન્ડ ટ્રક્સ ઓલ્સો લાઈવ સ્ટોક વોટર વેસ્ટેજ ફ્રોમ ફિલ્ડ ઓકે ઉર્બન વેસ્ટ બાયોમાસમાં મ્યુનિસિપલ સોલિડ વેસ્ટેજ સ્વેજ સ્લજીસ કિચન એન્ડ કન્ટેન વેસ્ટેજ ઓકે દેન આફ્ટર ઇન્ડસ્ટ્રીયલ બાયોમાસ ફોર એગ્રો ઇન્ડસ્ટ્રીયલ પ્રોસીડ ફોર બાયોમાસ એન્ડ ધેર વેસ્ટેજ ફર્સ્ટ ઓકે દેન ઓઇલ કેક સુગર મોલાસીસ હાઈડ્સ એન્ડ સ્કિન વેસ્ટેજ માટે ફ્રૂટ એન્ડ પલ્પ ડિઝર્સ ઓર્ડર્સ માટે વુડ પલ્પ એન્ડ પેપર સેવિંગ્સ ફર્મેન્ટેડ માઇક્રોબાયોમાસ એક્સેટ્રા એનો આપણે યુઝ કરી શકીએ ઓકે નહીં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નંબર 4 ફોરેસ્ટ બાયોમાસ ફોરેસ્ટ બાયોમાસમાં જોઈએ તો લોગ રેસિડ્યુઝ ઓકે લોગ રેસિડ્યુઝ છે એના માટે પાર્ટ્સ જોઈશું આપણે સિમ્પલી ધ ટિમ્બર ફોરેસ્ટ ફ્લોર ડેબ્રીઝ એનિમલ કેરકેસ છે ઓકે દેન આફ્ટર એક્વેટિક બાયોમાસ જે સી વીડ્સ ફ્રેશ વોટર વીડ્સ ડીડ ફિશ માઇક્રોવેલેજ બ્લૂમ્સ ઓકે આ બધા પોઈન્ટ્સ આપણે ડિસ્કસ કરી શકવાના છે આમાં ઓકે નંબર ઓફ 5 પોઈન્ટ્સ છે એને ડિસ્કસ કરજો ત્યાં જોઈશું આપણે યુટિલાઇઝેશન્સ ઓફ બાયોમાસ એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું બરાબર યુટિલાઇઝેશન ઓફ બાયોમાસ એના પછી જો આપણે જોઈએ છીએ એનર્જી પ્લાન્ટેશન જોયું છે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું આપણે બાયોમાસ કન્વર્ઝન ટેકનોલોજીસ દેન ફોટોસિન્થેસિસ બાયોગેસ જનરેશન ફેક્ટર અફેક્ટિંગ બાયોગેસ જનરેશન પોઈન્ટ્સ આવશે દેન ફોર ક્લાસિફિકેશન આવશે ડિટેલના ઓકે એ બધા પોઈન્ટ્સ આપણે જોઈશું નેક્સ્ટ જે આપણે ખાલી આ પોઈન્ટ ડિસ્કસ કરીશું ડિટેલ્સમાં જેને આફ્ટર જોઈશું પ્રોપર્ટીઝ ઓફ બાયોમાસ ઓકે પ્રોપર્ટીઝ ઓફ બાયોમાસ ફોર કેમિકલ કમ્પોઝિશન્સના બેઝિસ પર
okay, properties form biomass. Okay, this is the most important for biomass sources. Okay, so thank you so much. Next lecture ma apne detail ma joishu next theory. Okay, any doubt for in the energy? This is a totally theoretical subject. Okay, હવે બી ફિફ્થ સેમેસ્ટરમાં આપણે મોસ્ટ ઓફલી ચાર ચેપ્ટર પૂરા થઈ જાય છે અને બી સેવનમાં મોસ્ટ ઓફલી ફોર. ઓકે, તો થેન્ક યુ સો મચ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોઈશું.